समग्र देश में कोविड 19 ना सारवार माटे प्रोटोकॉल इंडियन काउंसिल ऑफ मेडिकल रिसर्च एटले कि ICMR द्वारा नक्की करवामां आवे छे। कोविड 19 नी सारवार केवी रीते करवी ए तमाम गाइडलाइन ICMR द्वारा बहार पाड़वामां आवे छे अने ए गाइडलाइन अने प्रोटोकॉल प्रमाणे समग्र देश में दरेक राज्य में दरेक हॉस्पिटल में कोविड 19 ना लक्षण धरावता दर्दियोनी सारवार करवामां आवे छे। गई काले ICMR द्वारा कोविड 19 ना दर्दियोना सारवार माटेना जे प्रोटोकॉल छे एमां महत्वना फेरफारो करवामां आव्या छे। कोविड 19 नी जे परिस्थिति छे एना जो केसोना संख्यामां वधारो छे पछी विश्वना अलग अलग देशों में कोरोनाना कारणे जे अनुभव जाणवा मळ्यो छे अने देश में कोरोनानुं जे ट्रांसमिशन छे एमांथी जे मेडिकल निष्णातों ने जे जाणवा मळे छे एना आधारे समयांतरे ICMR कोविड 19 माटेनी सारवार माटेनी गाइडलाइन में फेरफार करता रहे छे। गई काले जे फेरफार करवामां आव्या छे ए खूब ज महत्वना छे। ए फेरफार प्रमाणे हवे जो कोविड 19 नो दर्दी कोई लक्षण धरावता न होय अथवा खूब ज नजीवा लक्षणों होय एटले के एसिम्प्टोमेटिक होय अथवा माइल्ड सिम्टम्स धरावता होय अने हॉस्पिटल में ए दाखल थाय एडमिट थाय तो 10 दिवसनी सारवार पछी इमने रजा आपी शकाय छे। रजा आपता पहला इमना टेस्ट करवानी पण जरूर नथी। जे टेस्ट RT-PCR होय छे जेना आधारे कोरोनाना लक्षणोनी कोविड 19नी पहचान करवामां आवे छे ए टेस्ट कर्या वगर एसिम्प्टोमेटिक अने माइल्ड सिम्टम्स धरावता कोरोनाना दर्दीओने 10 दिवसनी सारवार पछी हॉस्पिटलमांथी डिस्चार्ज आपी शकशे। डिस्चार्ज आपता समय ए 3 दिवस अगाउ सुधी एमने તાવ અથવા બીજી કોઈ બીમારીના લક્ષણો હોવા જોઈએ નહીં। બીજી કેટેગરી છે જેમાં સામાન્ય લક્ષણો એટલે કે મોડરેટ સિમ્પટમ્સ સાથે કોરોનાનો દર્દી કોવિડ 19નો દર્દી હોસ્પિટલમાં દાખલ થાય અને સારવાર મેળવી રહ્યા હોય તો એમને પણ 10 દિવસ પૂર્ણ થાય તો કોઈ પણ જાતના ટેસ્ટ કર્યા વગર એટલે કે RT-PCR ટેસ્ટ કર્યા વગર એમને રજા આપી શકાય છે। પરંતુ એમાં પણ એવું જોવાનું રહેશે કે રજા આપ્યાના 3 દિવસ અગાઉ સુધી એમને શરદી તાવ શ્વાસોશ્વાસ વગેરેને લગત કોઈ બીમારીના માંદગીના લક્ષણો હોવા જોઈએ નહીં। સાથોસાથ મોડરેટ સિમ્પટમ એટલે કે સામાન્ય લક્ષણો ધરાવતા કોવિડનો પેશન્ટ એ કોઈ પણ પ્રકારના એક્સટર્નલ ઓક્સિજન સપોર્ટ ઉપર જે તે વખતે રહેલો હોવો જોઈએ નહીં। ત્રીજું જે ફેરફાર છે ગંભીર લક્ષણ ધરાવતા એટલે કે જે સિરિયસ પેશન્ટ છે એ કોવિડ 19ની હોસ્પિટલમાં દાખલ થાય ત્યારે એમને સંપૂર્ણ સારવાર કર્યા પછી જો એ સામાન્ય લક્ષણો હોય સંપૂર્ણપણે માણસ સામાન્ય થઈ જાય દર્દી સાજા થઈ જાય તો માત્ર એક ટેસ્ટ કરીને RT-PCR ટેસ્ટ કરીને અને જો એ RT-PCR ટેસ્ટ નેગેટિવ આવે તો ગંભીર લક્ષણો ધરાવતા દર્દીને પણ સંપૂર્ણપણે ટ્રીટમેન્ટની આખી પ્રક્રિયા પૂર્ણ થયા પછી સમયગાળો પૂર્ણ થયા પછી એક ટેસ્ટ કરીને અને જો એ ટેસ્ટ નેગેટિવ આવે તો એમને હોસ્પિટલમાંથી રજા આપી શકશે। એટલે 3 કેટેગરીમાં આ વાત છે। પહેલું એસિમ્પ્ટોમેટિક અને માઇલ્ડ સિમ્પટમ ધરાવતા કોવિડ 19ના દર્દી જ્યારે હોસ્પિટલમાં એડમિટ થાય તો 10 દિવસની સારવાર પછી એમને કોઈ પણ જાતના ટેસ્ટ વગર હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે। પ્રોવાઇડેડ કે રજા આપ્યાના 3 દિવસ અગાઉ સુધી એમને કોઈ પણ પ્રકારના માંદગીના લક્ષણો ન હોય। બીજી કેટેગરી જેમાં મોડરેટ સિમ્પટમ્સ એટલે કે સામાન્ય લક્ષણ સાથે
दाखल थयेला दर्दी एमने पण 10 दिवसनी ट्रीटमेंटमां जो ए सामान्य थई जाय साजा थई जाय तो एमने पण टेस्ट कर्या वगर रजा आपवामां आवशे अने रजा आपती वखते एटलुं ज जोवामां आवशे कि लास्ट 3 डेजमां एमने ताव श्वासोश्वास अथवा मांदगीना बीजा कोई लक्षणों नथी ए संपूर्णपणे स्वस्थ थई गया छे अने एमने एक्सटर्नल ऑक्सिजनना सपोर्ट उपर न होवा जोईए। त्रीजू जेमां खूब ज सीरियस कंडीशन्समां आव्या होय गंभीर लक्षण साथ दाखल थया होय तो एमनी ट्रीटमेंट पूर्ण करीने संपूर्णपणे स्वस्थ थई जाय त्यारे एक एमनो टेस्ट लेवामां आवे अने ए टेस्ट आरटीपीसीआर जो निगेटिव आवे तो एवा दर्दीने पण हॉस्पिटलमांथी ट्रीटमेंटना समयगाळा पूर्ण कर्या बाद एमने रजा आपवामां आवशे। बीजू एक महत्वनी बाबत ट्रेनोना आवागमनने रिलेटेड छे। समग्र भारतमां आजे रात्रे 1 वाग्या सुधीमां 10मी तारीखे मध्यरात्रि सुधीमां 364 ट्रेनो चलावामां आवी हती जे पैकी गुजरातमां 167 ट्रेन महाराष्ट्रमां 45 ट्रेन पंजाबमां 36 ट्रेन तेलंगाणामां 25 ट्रेन केरलामां 24 ट्रेन राजस्थानमां 20 ट्रेन कर्नाटकामां 14 ट्रेन અને હરિયાણામાં 11 ટ્રેનો ચલાવવામાં આવી હતી। કુલ 364 ટ્રેનો જે સમગ્ર ભારતમાં ચાલી છે મધ્યરાત્રિ સુધીમાં ગઈકાલે મધ્યરાત્રિ સુધીમાં એમાં ગુજરાતનો હિસ્સો લગભગ 46% જાય થવા જાય છે એટલે લગભગ 46% ટ્રેન શ્રમજીવી સ્પેશિયલ ટ્રેન સ્પેશિયલ શ્રમિક ટ્રેન એ માત્ર અને માત્ર ગુજરાત રાજ્યમાંથી ઓડિશા झारखंड बिहार यूपी एमपी राजस्थान माटे चलावामां आवी छे। खूब ज सुंदर अने सारी व्यवस्थाना माध्यमथी परप्रांतीय श्रमिकों मजूरो भाईओ अने बहनोंने एमना वतनमां एक बार मोकलवा माटेनी सरकारनी जे तैयारीओ छे एनो ए परिणाम छे कि समग्र देशना जे ट्रेनो चाली छे गईकाले रात्रे 1 वाग्या सुधीमां एमां आपणो हिस्सो गुजरातनो हिस्सो 45% જેટલો છે। ગુજરાત 167 ટ્રેન ચલાવીને નંબર 1 ઉપર છે। બીજા નંબર મહારાષ્ટ્રનો આવે છે જ્યાં માત્ર 45 ટ્રેન ચાલી છે એટલે 3 ગણા કરતાં પણ વધારે ટ્રેન મહારાષ્ટ્રની સરખામણીમાં ગુજરાતમાંથી ચલાવવામાં આવી છે। પંજાબનો આ આંકડો માત્ર 36નો છે જેની સામે ગુજરાતનો આંકડો 167 ટ્રેનોનો છે। એમાં એક ટ્રેનનો ઉમેરો થતા આજે સવારે 9 વાગ્યા સુધીમાં કુલ 168 ટ્રેનો ચલાવવામાં આવી જેમાં 2 લાખ કરતાં પણ વધારે મજૂરોને એમના વતનમાં મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી છે। ગઈકાલે કુલ 42 ટ્રેનોનું પરિવહન કરવામાં આવ્યું હતું। આજે 56 ટ્રેનો ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી પરપ્રાંતીય શ્રમિકો અને મજૂરોને લઈને નીકળશે। અમદાવાદ સાબરમતી વિરમગામ એમાંથી કુલ 18 ટ્રેન આજે અલગ અલગ રાજ્યો માટે રવાના થશે। સુરત શહેરમાંથી 14 જેટલી ટ્રેનો આજે રવાના થશે। વડોદરા અને રાજકોટમાંથી 3-3 ટ્રેનો આજે રવાના કરવામાં આવશે। બાકીની ટ્રેનો ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આજે પરપ્રાંતીય શ્રમિકો અને મજૂરોને લઈને રવાના થશે એમ આજે કુલ 56 ટ્રેનો વધારાની ચલાવવામાં આવશે। એટલે અત્યાર સુધીમાં ગુજરાત દ્વારા જે આજે સવારનો જે ફિગર છે એમાં 2 લાખ કરતાં પણ વધારે લોકોને ટ્રેનના માધ્યમથી પહોંચાડવામાં આવ્યું છે અને આજે બીજા 56 ટ્રેનના માધ્યમથી 67,200 જેટલા લોકો વધારાના રવાના થશે અને આ બંને ફિગર જો આપણે સરવાળો કરીએ તો 7 સુધીમાં 2,68,800 જેટલા પરપ્રાંતીય શ્રમિકો મજૂરો એ યુપી બિહાર ઓડિશા ઝારખંડ મધ્યપ્રદેશ રાજસ્થાન અને અન્ય રાજ્યો માટે રવાના થશે। આજે જે ટ્રેનોનું આયોજન કરવામાં આવ્યું છે એ ટ્રેનો પૈકી 42 એટલે કે 42 ટ્રેનો યુપી જવા માટે રવાના થશે। ગુજરાતના
अलग अलग शहरों में थी। एमपी जवा माटे कुल 5 ट्रेन आज गुजरात अलग अलग शहरों में थी रवाना करवामां आवशे। बिहार जवा माटेनी आज 3 ट्रेनों रवाना थशे। ओडिशा माटेनी 3 ट्रेन आज गुजरात में रवाना करवामां आवशे। साथोसाथ छत्तीसगढ़, वेस्ट बंगाल अने झारखंड आ 3 राज्यों माटे पण एक एक ट्रेन आज गुजरात में रवाना थशे। एपीएल 1 ना जे 61 लाख कुटुंबों छे अने जेमां 2.5 करोड़ वस्ती समावेश थाय छे एमने एप्रिल मां मफत राशन आप्या बाद माननीय मुख्यमंत्री श्री विजयभाई रूपाणी द्वारा मे महीना मां पण मध्यम वर्गीय एपीएल 1 कार्ड धरावता 61 लाख करता वधु कुटुंबों ने मफत राशन आपवानी जाहेरात करवामां आवी हती। आजे वितरण व्यवस्थानो 4थो दिवस छे। 7मी तारीख थी आ वितरण शुरू करवामां आव्युं अने अमदावाद शहर सिवाय समग्र राज्यमां आ वितरण अत्यारे चालू छे। अत्यार सुधीमां लगभग 25 लाख जेटला कुटुंबों ने आ राशन जेमां 10 किलो घऊं, 3 किलो ચોખા, 1 કિલો ખાંડ અને 1 કિલો દાળનો સમાવેશ થાય છે એ લોકોને આપવામાં આવ્યા છે। આજે સાંજ સુધીમાં આ આંકડો વધીને 30 લાખ સુધી પહોંચશે એવી અમારી ગણતરી છે। માનનીય મુખ્યમંત્રીશ્રીએ સમાજના જે સુખી સંપન્ન લોકો છે એમને વિનંતી કરી હતી કે એવા ઉચ્ચ મધ્યમ વર્ગના પરિવારો કે જે સુખી સંપન્ન છે એ વધુ જરૂરિયાતમંદ લોકોની તરફેણમાં પોતાનું જે મફત રાશનનો જે હિસ્સો છે, હક હિસ્સો છે, એ સ્વેચ્છાએ જતો કરે। ગયા મહિનામાં એટલે કે એપ્રિલ મહિનામાં લગભગ 30% લોકોએ જે ઉચ્ચ મધ્યમ વર્ગમાંથી આવે છે, સુખી સંપન્ન લોકો છે, એવા લગભગ 30% કુટુંબોએ માનનીય મુખ્યમંત્રીશ્રીના અપીલને માન આપીને પોતાનું હક હિસ્સો જતો કર્યો હતો। આ વખતે પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ સમાજને કરેલી અપીલનો ખૂબ જ વ્યાપક પ્રતિસાદ, બોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને જે જરૂરિયાતમંદ લોકો છે એ ખૂબ જ સારી રીતે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે રેશન કાર્ડના દુકાન ઉપરથી, સસ્તા અનાજના દુકાન ઉપરથી પોતાનો પુરવઠો સુવ્યવસ્થિત રીતે મેળવી રહ્યા છે અને સમાજના જે વધુ સુખી સંપન્ન મધ્યમ વર્ગીય પરિવારો છે, ઉચ્ચ મધ્યમ વર્ગીય પરિવારો છે, એ મુખ્યમંત્રીશ્રીના અપીલને માન આપીને પોતાનો હક હિસ્સો સ્વેચ્છાએ વધુ જરૂરિયાતમંદ મધ્યમ વર્ગીય પરિવારોના તરફેણમાં જતો કરી રહ્યા છે। આવતીકાલે આ વિતરણ વ્યવસ્થાના રેગ્યુલર વિતરણનો છેલ્લો દિવસ છે। આવતીકાલે એવા લોકો જેના રેશન કાર્ડનો છેલ્લો આંક 9 અથવા 0 હોય એમને રાશન આપવામાં આવશે। પછી આવતીકાલે રાત્રે 10 વાગે આ વિતરણ વ્યવસ્થા પૂર્ણ થયા બાદ પરમ દિવસે એટલે કે 12મી તારીખે જે લોકો રહી ગયા હોય એમને આ રેશન આપવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે। 7, 8, 9, 10 અને 11 એમ 5 દિવસોમાં રેગ્યુલર વિતરણ પૂર્ણ કરવામાં આવનાર છે। 12મી તારીખે અનિવાર્ય સંજોગોવશાત, બીજા કોઈ પણ કારણોસર કોઈનો જો રાશનનો જથ્થો મેળવવામાં એ સફળ ન રહ્યા હોય, રહી ગયા હોય, તો એ લોકો 12મી તારીખે જઈને પોતાનું રાશન સસ્તા અનાજના દુકાન ઉપરથી એ એકત્ર કરી શકે છે। અમદાવાદ શહેરમાં એપીએલ 1ને વિતરણની જે નવી તારીખ છે એ હવે પછી યોગ્ય સમયે જાહેર કરવામાં આવશે અને ત્યારે જ્યારે તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે અમદાવાદ શહેરમાં જે એપીએલ 1ના લોકો રહી ગયા છે એમને પણ જે સસ્તા અનાજના દુકાન ઉપરથી પોતાનો પુરવઠો એ વિનામૂલ્યે મફતમાં મેળવી શકશે। માર્કેટિંગ યાર્ડમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ 15મી એપ્રિલથી ખેડૂતો પોતાનો માલ ત્યાં વેચી શકે, સારી આવક મેળવી શકે, એમને ખેત પેદાશનો પૂરતો દામ મેળવી શકે એના માટેની સૂચનાઓ આપી હતી, જેના અનુસંધાને 15મીથી લઈને 20મી તારીખ સુધીમાં સમગ્ર રાજ્યમાં મોટાભાગના માર્કેટિંગ યાર્ડ એ કાર્યરત કરી દેવામાં આવ્યા હતા। અત્યાર સુધીમાં ગુજરાતમાં માર્કેટિંગ યાર્ડમાં અનાજની કુલ આવક
32,51,000 ક્વિન્ટલ જેટલી થયેલ છે. આજે અનાજની કુલ આવક 32,51,000 ક્વિન્ટલ છે. તે પૈકી મુખ્ય પાકોમાં આપણે ચર્ચા કરીએ તો ઘઉં 11,28,000 ક્વિન્ટલ, એરંડા 7,86,000 ક્વિન્ટલ, કપાસ 1,56,000 ક્વિન્ટલ, રાયડો 1,66,000 ક્વિન્ટલ, ચણા 1,30,000 ક્વિન્ટલ અને મગફળી 61,660 ક્વિન્ટલ. એમ અન્ય જે ખેત પેદાશો છે એને બધું ગણીએ તો અત્યાર સુધીમાં માર્કેટિંગ યાર્ડમાં રવિ પાકોની કુલ આવક લગભગ 32,51,000 ક્વિન્ટલ જેટલી થવા જાય છે. એટલે 32.51 લાખ ક્વિન્ટલ જે ખેત પેદાશ અનાજ એ આવ્યું છે મંડીમાં, તે પૈકી ઘઉં 11,28,000 ક્વિન્ટલ, એરંડા 7,86,000 ક્વિન્ટલ, કપાસ 1,56,000 ક્વિન્ટલ, રાયડો 1,66,000 ક્વિન્ટલ, ચણા 1,30,000 ક્વિન્ટલ અને મગફળી 61,660 ક્વિન્ટલ જેટલું છે. સુજલામ સુફલામ જળ અભિયાન જે આજે સતત ત્રીજા વર્ષે માનનીય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાથી જે ચાલુ કરવામાં આવ્યું છે, 20 એપ્રિલથી ચાલુ કરવામાં આવ્યું છે અને જે 10 જૂન સુધી ચાલવાનું છે, એમાં અત્યાર સુધીમાં 3,638 કામો પ્રગતિમાં છે અને 481 કામો પૂર્ણ થયેલ છે. જેસીબી અને હિટાચી જેના દ્વારા આ બધું માટીનું ખોદકામ કરવામાં આવે છે, એવા 7,470 જેસીબી અને હિટાચી અત્યારે સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત કામ કરી રહ્યા છે. ટ્રેક્ટર અને ડમ્પરના મદદથી આ માટીને ત્યાંથી ખેતરમાં કે બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. એવા ટ્રેક્ટર અને ડમ્પરની સંખ્યા 24,700 જેટલી થાય છે. એમ કુલ 32,170 યાંત્રિક સાધનોના મદદથી અત્યારે સુજલામ સુફલામ જળ અભિયાનનો ત્રીજો તબક્કો ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં સુજલામ સુફલામ જળ અભિયાન કે જેમાં ચેકડેમ, તળાવ, રિઝર્વાયર, નાની મોટી નદીઓ એનું ડીપનિંગનું જે કામ થાય છે, એને ઊંડું કરવાનું જે કામ થાય છે અને જેના થકી વધુ જળ સંગ્રહ થઈ શકે એવી વ્યવસ્થા કરવામાં આવે છે, એમાં અત્યાર સુધી મનરેગાના માધ્યમથી 5,85,000 જેટલા માનવદિનનો પણ સર્જન થયેલ છે અને વધારાના 32,71,000 ઘન મીટર જળ સિંચાઈ થઈ શકે, જળ સંગ્રહ થઈ શકે એટલું માટીનું ખોદકામ અત્યાર સુધીમાં કરવામાં આવ્યું છે. ધન્યવાદ.